રોટેટિંગ ટાઈપ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર. આમ જોવા જઈએ તો ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર બરાબર બે પ્રકારના હોય છે. એક તો રોટેટિંગ ટાઈપ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર અને બીજું સ્ટેટિક્સ ટાઈપ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર. બે પ્રકારના ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર હોય છે. એમાંનું આપણે ફર્સ્ટ વન જોઈએ રોટેટિંગ ટાઈપ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર. ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર એટલે શું? ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર એટલે ફેઝ 3 ફેઝ છે આર વાય બી ફોર એક્ઝામ્પલ, તો એ 3 ફેઝની ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર જે છે બરાબર એ રોટેટિંગ ટાઈપનું ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર હોય બરાબર. તો આ પ્રકારનું ફેઝ સિક્વન્સ જે ઇન્ડિકેટર છે એની અંદર શું હોય તો કે આપણે ફેઝને માપીએ છીએ બરાબર. ફેઝને માપવું એટલે અથવા ફેઝને માપવું ઇન ધ સેન્સ કે ફેઝની સિક્વન્સ શું છે, આર વાય અને બી છે એની સિક્વન્સ શું છે એને આપણે જાણવી બરાબર. તો એને એ કેના દ્વારા થશે તો કે ઇન્ડિકેટર દ્વારા. આપણી પાસે કઈ ઇન્ડિકેટર હોય તો ઇન્ડિકેટર દ્વારા મને આઉટપુટ મળે. તો એમાંનું છે રોટેટિંગ ટાઈપ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર. ઓકે, રોટેટિંગ ટાઈપ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર. જો એની અંદર વાત કરીએ તો આ પ્રકારનું જે ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર જોઈએ બરાબર. તો આમ તો એનો સિદ્ધાંત જે છે બરાબર ઇન્ડક્શન ઉપર જ કાર્ય કરે. એક પ્રકારની ઇન્ડક્શન મોટર જેવું જ કામ કરે છે. એની અંદર જોવા જઈએ તો 3 કોઇલ હોય બરાબર. આ પૂરેપૂરું ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર છે. સપ્લાય જે છે આપણે અહીંયા આપવામાં આવે છે બરાબર. ડિસ્ક એક રાખેલી છે મૂવ થાય છે બરાબર. આર હશે અને આર ફેઝમાં જોડેલું છે તો એનું રોટેટિંગ મિકેનિઝમ સેમ હશે. એમાંથી કોઈ પણ બે ફેઝ આડાઉડા હશે. આપણે ખબર છે 3 ફેઝ ઇન્ડક્શન મોટરમાં કોઈ પણ બે ફેઝ આડાઉડા હોય બરાબર. 3 માંથી બે ફેઝ આડાઉડા થાય તો શું થાય એના કારણે મારી મોટર જે છે એ વિરુદ્ધ દિશામાં કામ કરે બરાબર. ક્લોકવાઇઝ ફરતી હોય તો એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરવા માંડે બરાબર. તો એવી રીતે અહીંયા 3 કોઇલ મૂકેલી છે એકબીજાથી 120 ડિગ્રીના અંતરે રાખેલી છે. આ કોઇલને સ્ટારમાં જોડવામાં આવે છે ખાસ. આ કોઇલ કેમાં જોડેલી હોય છે? સ્ટારમાં જોડેલી હોય છે. 3 કોઇલના છેડાને 3 કોઇલના જે છેડા હોય બરાબર એને જોડવા માટે એને બહાર લાવવામાં આવે છે એટલે એને જોડી શકાય બરાબર. 3 કોઇલ આપણી પાસે જે હોય છે બરાબર એના ઉપરના ભાગે એ ઢકાઈ જાય બરાબર. એના માટે એલ્યુમિનિયમ ડિસ્ક પણ રાખવામાં આવે છે જે સપ્લાયને ફેઝ સિક્વન્સ પ્રમાણે બરાબર જણાવીને એ કંઈક મુવમેન્ટ આપશે બરાબર. 3 કોઇલના છેડા સાથે જોડવામાં આવે છે. ડિસ્ક ઉપર એક તીરનું નિશાન પણ કરેલું છે જ્યાં દેખાય છે બરાબર. જેનાથી જો ખોટી ડિરેક્શનમાં કનેક્ટ કરેલા હશે તો એ એન્ટી ક્લોકવાઇઝ ડિરેક્શનમાં મૂવ થશે અને આપણે ખબર પડશે કે આ ક્લોકવાઇઝ નથી બરાબર. તો આમાં થાય છે શું? વર્કિંગ જોવા જાય તો બહુ નાનું એવું વર્કિંગ છે બરાબર. વર્કિંગ જોવા જાય તો શું છે જ્યારે 3 ફેઝ સપ્લાય કોઈ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટરને આપવામાં આવે છે બરાબર ટર્મિનલ સાથે જોડવામાં આવે છે ત્યારે તેમની કોઇલ જે છે મેગ્નેટાઇઝ થાય છે. આમ તેઓ ઓલ્ટરનેટિંગ જે મેગ્નેટિક ફિલ્ડ છે બરાબર એ પ્રોડ્યુસ કરે છે જે એકબીજાથી 120 ડિગ્રીના ખૂણે હોય છે. આમ 3 ઓલ્ટરનેટિંગ જે ફ્લક્સ છે એનું રિઝલ્ટિંગ ફ્લક્સ રોટેટિંગ હોય છે. એનું કારણ કે એ 3 આપણી પાસે કોઇલ છે બરાબર. તો એનું જે ફ્લક્સ છે રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ જ હોય. આપણે ખબર છે 3 ફેઝ ઇન્ડક્શન મોટરમાં આ રીતે જ હોય. તો 3 કોઇલના ઉપરના ભાગે જે એલ્યુમિનિયમ ડિસ્ક રાખેલી હોય ને એ ચુંબકીય ક્ષેત્રને કાપે છે, એને કટ કરે છે. આથી બટુબિયસમાંથી ડિસ્ક આ એડી કરંટ જેવું છે બરાબર. એડી કરંટમાં કઈ રીતે હોય તો કે મુવમેન્ટ એ રીતે જ હોય બરાબર. પેલા કરંટ આપણે સપ્લાય આપીએ એના કારણે ફ્લક્સ પ્રોડ્યુસ થાય. ફ્લક્સ કોઈ ડિસ્ક સાથે લિંક થાય એમાંથી મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય અને બંને એકબીજા સાથે ઇન્ટરેક્શન કરી અને ફોર્સ પ્રોડ્યુસ કરે. તો આ રીતે જ ફોર્સ પ્રોડ્યુસ થાય. ઓકે, ડિસ્ક ઉપર ટોર્ક ઉત્પન્ન કરવામાં આવે. ઓકે, આમ ડિસ્ક ફરે બરાબર. હવે ટોર્ક કઈ દિશામાં છે એના ઉપર ડિપેન્ડ કરે અથવા તો જે રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ કઈ દિશામાં છે એના ઉપર ડિપેન્ડ કરે બરાબર. રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ નેગેટિવ પણ હોઈ શકે અથવા એટલે કે એન્ટી ક્લોકવાઇઝ પણ હોઈ શકે અને ક્લોકવાઇઝ પણ હોઈ શકે. જો આર વાય અને બી હોય બરાબર અને ક્લોકવાઇઝ ડિરેક્શનમાં હોય તો ગુડ. આર વાય અને બી હોય ને એન્ટી ક્લોકવાઇઝ ફરતું હોય તો એનો મિનિંગ એવું કે આર વાય અથવા વાય બી અથવા આર બી કોઈ અલગ જોડેલા છે, જુદા જોડેલા છે બરાબર. તો આ રીતે આપણે ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટરની ખબર પડે. ઓકે, પણ આનાથી ખાલી દિશા જ જાણી શકીએ આપણે બરાબર. આની ઇન્ડિકેટરની દિશા કંઈક અલગ છે બરાબર. આ 3 માંથી કોઈ પણ બે ફેઝ જોડેલા છે બરાબર, ઉલટા જોડેલા છે. એનાથી એ ખબર આપણને નથી પડતી કે કયો ફેઝ સાચો છે ને કયો ફેઝ ખોટો છે. આ એક ડિમાન્ડમાં
આ થોડીક લિમિટેશન કહી શકાય. ઓકે, સો આ પૂરેપૂરું જે હતું એ શું હતું? રોટેટિંગ ટાઈપ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર હતું, જેની અંદર ડિસ્ક છે અને એક પ્રકારની ઇન્ડક્શન મોટરમાં જેવી રીતે 3 ફેઝ કોઇલ હોય, બરાબર, 3 ફેઝ માટે એવી રીતે કોઇલ મૂકેલી છે અને ફ્લક્સ પ્રોડ્યુસ કરીને જે ડિસ્ક છે એની મુવમેન્ટ લેવામાં આવે છે. અને આપણને ખબર પડે છે, ઇન્ડિકેટ કરે છે કે રોટેટિંગ ફેઝ ટાઈપ જે ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટર છે તો એની ફેઝ સિક્વન્સ સાચી છે કે ખોટી.